Hello friends, this is Chetan Chovatiya and once again I welcome you to English Home by Chetan Chovatiya YouTube channel. Already tense ની અંદર ઓલરેડી કમ્પ્લીટ કરી આપણે વન બાય વન ગ્રામરના ટોપિક એક પછી એક. એમાં ખાસ કરીને લાસ્ટ કરંટ આપણે જો ટોપિક જોવા જઈએ તો લાસ્ટ ટોપિકની અંદર જો વાત કરીએ તો ઓલરેડી આપણે સિમ્પલ મોડલ ઓક્ઝિલરીઝ એટલે કે સાદા સહાયકારક ક્રિયાપદ જોઈ ગયા. સાદા સહાયકારક ક્રિયાપદની અંદર સિમ્પલ સૌપ્રથમ કરતા પછી કોઈ પણ મોડલ વર્બ હોય કેન, કુડ, શુડ, વુડ, હેવ, મસ્ટ કોઈ પણ પછી ક્રિયાપદનું મૂળરૂપ. અત્યારે કરંટ ટોપિક આપણો છે પરફેક્ટ મોડલ ઓક્ઝિલરી. શા માટે વપરાય તો ખાસ કરીને આપણે જાણીએ છીએ રિગ્રેટ એટલે કે અફસોસ વ્યક્ત કરવો હોય તો અફસોસ વ્યક્ત કરવા માટે ખાસ કરીને રિગ્રેટ દર્શાવવા માટે પરફેક્ટ મોડલ ઓક્ઝિલરીઝનો ઉપયોગ થાય છે. અને પરફેક્ટ મોડલ ઓક્ઝિલરીઝની અંદર પણ આપણે ઓલરેડી આગળ શુડ હેવ કરવું જોઈતું હતું. ઓકે, શુડ હેવ જોઈ ગયા. ત્યારબાદ કુડ હેવ કરી શક્યા હોત, કુડ હેવ જોઈ ગયા. ત્યારબાદ આપણે જોઈ ગયા ઓલરેડી શુડ હેવ, કુડ હેવ. ત્યારબાદ વુડ હેવ. ઓકે, ભવિષ્ય માટે ખાસ આપણે જોઈ ગયા વિલ હેવ, મે હેવ અને માઇટ હેવ. આટલા ટોપિક આપણે પરફેક્ટ મોડલ ઓક્ઝિલરીઝની અંદર જોઈ ગયા છે. એન્ડ નાઉ વી આર ગોઈંગ ઓન મસ્ટ હેવ. શુડ હેવ અને મસ્ટ હેવ બંનેની અંદર થોડો ભેદ છે, થોડો ડિફરન્સ છે. શુડ હેવ શું દર્શાવે? કરવું જોઈતું હતું, લાઇટલી, ન કરો તો ચાલે. ઓકે, તો ત્યાં વપરાય શુડ હેવ. જ્યારે મસ્ટ હેવ શું દર્શાવે છે? જરૂર કરવું જ જોઈતું હતું, મીન્સ પ્રેશરાઇઝ કરવામાં આવે છે. કોઈ વ્યક્તિએ આ કાર્ય ખાસ કરવું જ જોઈતું હતું તેવું પ્રેશરાઇઝ જો કરવું હોય તો તેના માટે વાપરવામાં આવે છે મસ્ટ હેવ. અને જે રીતે શુડ હેવ પછી ક્રિયાપદનું ભૂતકૃદન હતું સેમ ટુ સેમ તે રીતે કરતા પ્લસ મસ્ટ હેવ પ્લસ V3 મીન્સ ક્રિયાપદનું ભૂતકૃદન. ઇન શોર્ટ, પરફેક્ટ મોડલ ઓક્ઝિલરીઝની અંદર હંમેશા કરતા પછી જે તે પરફેક્ટ મોડલ ઓક્ઝિલરીઝ શુડ હેવ હોય, કુડ હેવ હોય કે મસ્ટ હેવ હોય, પછી હંમેશા આવે છે ક્રિયાપદનું ભૂતકૃદન V3. પરંતુ જો સિમ્પલ મોડલ ઓક્ઝિલરીઝ હોય તો કરતા પછી શુડ, વુડ, કુડ કોઈ પણ મૂક્યા પછી હંમેશા આવે મૂળ રૂપ. ઓકે, આ બંનેમાં ડિફરન્સ છે. હવે જોઈએ મસ્ટ હેવ જરૂર કરવું જ જોઈતું હતું, મીન્સ કોઈના દ્વારા એવી પ્રેશરાઇઝ થતું હોય તો ત્યાં ખાસ કરીને વાપરવામાં આવે છે મસ્ટ હેવ. સિમ્પલ સેન્ટેન્સ લઈએ. માનો કે આપણે એમ કહીએ કે તમારે અહીં આવવું જોઈએ, તો એ સિમ્પલ છે, બરાબર, નોર્મલ છે, મોરલ ડ્યુટી છે, તમારે અહીં આવવું જોઈએ. યુ શુડ કમ હિયર. પરંતુ આપણે જોઈને પ્રેશરાઇઝ કરીએ કે તમારે અહીં આવવું જ જોઈએ તો ત્યાં વપરાય યુ મસ્ટ કમ હિયર. કરતા યુ પ્લસ મસ્ટ પ્લસ ક્રિયાપદનું મૂળરૂપ યુ મસ્ટ કમ હિયર મીન્સ તમારે અહીં આવવું જ જોઈએ, પ્રેશરાઇઝ કરે. પરંતુ હવે આપણે શીખવા જઈએ છીએ તમારે અહીં આવવું જ જોઈતું હતું, યુ મસ્ટ હેવ કમ હિયર. V1, V2 અને V3 કમ, કેમ, કમ. ઓકે, જોઈએ વન બાય વન ટોપિક એટલે ખ્યાલ આવશે વધારે. સેન્ટેન્સ લઈએ. પહેલું વાક્ય, તમારે ત્યાં જવું જોઈએ. તો આપને ખ્યાલ આવે તમારે ત્યાં જવું જોઈએ સિમ્પલ સેન્ટેન્સ છે, મોરલ ડ્યુટી છે, નૈતિક ફરજ છે. તો માત્ર જવું જોઈએ તો ત્યાં વપરાય શુડ. એની વાક્ય રચના ઓલરેડી આપણે આગળ શીખી ગયા છે. કરતા પ્લસ શુડ પ્લસ V1. શુડ માત્ર નૈતિક ફરજ દર્શાવવા માટે વપરાય. કરતા પ્લસ શુડ પ્લસ V1. તમારે ત્યાં જવું જોઈએ. ઓકે, સૌ પ્રથમ કરતા છે યુ. કરતા પછી કોઈ ક્રિયા કરવી જોઈએ તો ત્યાં વપરાય શુડ. યુ શુડ પછી ક્રિયાપદનું મૂળરૂપ V1. તો ક્રિયા છે જવાની, જવું એટલે ગો. યુ શુડ ગો ધેર. બસ સિમ્પલ. આ સિમ્પલ મોડલ ઓક્ઝિલરીઝ છે. યુ શુડ ગો ધેર, તમારે ત્યાં જવું જોઈએ. નેક્સ્ટ, તમારે ત્યાં જવું જ જોઈએ. હવે અહીંયા જો થોડું વધારે પ્રેશરાઇઝ કરવામાં આવ્યું, તમારે ત્યાં જવું જ જોઈએ તો ત્યાં વપરાય મસ્ટ, બરાબર. પરંતુ અહીંયા પણ જો સિમ્પલ મોડલ ઓક્ઝિલરીઝ છે. સૌ પ્રથમ કરતા પછી વપરાય મસ્ટ અને મસ્ટ પછી વપરાય V1 ક્રિયાપદનું મૂળરૂપ. આ બધા આપણે અત્યારે જોઈએ છીએ મોડલ વર્બ, સાદા સહાયકારક ક્રિયાપદો. તમને ત્રણની અંદર થોડોક ડિફરન્સ, ભેદ શું છે એ ખ્યાલ આવે. કારણ કે આપણો હેતુ માત્ર ને માત્ર ઇંગ્લિશની અંદર પરીક્ષામાં વધારે ગુણ મેળવવા તેવો જ નથી. એ તો બાય પ્રોડક્ટ આવશે જ, બાય પાસ, બરાબર. પરંતુ અહીંયા આપણે થોડુંક સમજીએ તો અસામાન્ય રીતે વ્યવહારિક બાબતની અંદર પણ આપણે કોમ્યુનિકેશન કરી શકીએ. તમારે ત્યાં જવું જ જોઈએ, પ્રેશરાઇઝ કરે છે તો સૌ પ્રથમ કરતા યુ અને જવું જ જોઈએ તો અહીંયા વપરાશે મસ્ટ અને મસ્ટ પછી ક્રિયાપદનું મૂળરૂપ જવું એટલે ગો. યુ મસ્ટ ગો ધેર. તમારે ત્યાં જવું જ જોઈએ. નેક્સ્ટ વન, તમારે ત્યાં જવું જ જોઈતું હતું. આવ્યું, જરૂર કરવું જ જોઈતું હતું. વધારે પ્રેશરાઇઝ કરવામાં આવે, તમારે આ કામ કરવું જ જોઈતું હતું, તમારે ત્યાં જવું જ જોઈતું હતું, તમારે અહીં આવવું જ જોઈતું હતું, તમારે વધારે અભ્યાસ કરવો જ જોઈતો હતો. આવું બધું જ્યારે વધારે પ્રેશરાઇઝ કરવાનું હોય ત્યારે ખાસ વપરાય છે મસ્ટ. ઓકે,
તમારે ત્યાં જવું જ જોઈતું હતું તો હવે વપરાશે કરતા પ્લસ મસ્ટ હેવ પરફેક્ટ મોડલ ઓક્ઝિલરીઝ પ્લસ V3. સૌપ્રથમ કરતા તમારે એટલે યુ કરતા પ્લસ મસ્ટ હેવ યુ મસ્ટ હેવ પછી ક્રિયાપદનું ભૂતકૃદન V3 તો અહીંયા જવું જ જોઈએ. જવું એટલે ગો, ગોનું ભૂતકાળ વેન અને ભૂતકૃદન થાય ગોન. યુ મસ્ટ હેવ ગોન ધેર તમારે ત્યાં જવું જ જોઈતું હતું. અહીંયા મસ્ટ પછી ક્રિયાપદનું મૂળરૂપ આવ્યું સિમ્પલ મોડલ ઓક્ઝિલરીઝ છે. અહીંયા પરફેક્ટ મોડલ ઓક્ઝિલરીઝ જવું જ જોઈતું હતું. યુ મસ્ટ હેવ ગોન ધેર. ઓકે, કોઈ ક્રિયા ભૂતકાળમાં કરવી જ જોઈતી હતી તેવું દર્શાવવા માટે વપરાય છે પરફેક્ટ મોડલ ઓક્ઝિલરીઝ. નેક્સ્ટ વન, તમારે તેને માન આપવું જ જોઈએ. જોજો, તમારે તેને માન આપવું જ જોઈએ. આગળ તમારે તેને માન આપવું જ જોઈતું હતું. બંને અલગ છે. અહીંયા માત્ર મસ્ટ વપરાય, અહીંયા કોઈ કાર્ય કરવું જ જોઈતું હતું તો અહીંયા મસ્ટ હેવ વપરાશે. તમારે તેને માન આપવું જ જોઈએ, પ્રેશરાઇઝ છે. યુ મસ્ટ, મસ્ટ પછી ક્રિયાપદનું મૂળરૂપ માન આપવું એટલે રિસ્પેક્ટ. યુ મસ્ટ રિસ્પેક્ટ હિમ તમારે તેને માન આપવું જ જોઈએ. કરતા પ્લસ મસ્ટ પ્લસ ક્રિયાપદનું મૂળરૂપ. હવે તમારે તેને માન આપવું જ જોઈતું હતું. ઓકે, તો સૌ પ્રથમ કરતા યુ પછી મસ્ટ હેવ અને મસ્ટ હેવ પછી ક્રિયાપદનું ભૂતકૃદન માન આપવું RESPECTED. યુ મસ્ટ હેવ રિસ્પેક્ટેડ હિમ તમારે તેને માન આપવું જ જોઈતું હતું પરંતુ કદાચ નહીં આપ્યું હોય તમે એટલે રિગ્રેટ અફસોસ વ્યક્ત કરવા માટે વપરાય છે પરફેક્ટ મોડલ ઓક્ઝિલરીઝ. નેક્સ્ટ વન, તમારે વધારે અભ્યાસ કરવો જ જોઈતો હતો. ઓકે, કરવું જ જોઈતું હતું, કરવો જ જોઈતો હતો. મસ્ટ હેવ પ્લસ V3 તમારે વધારે અભ્યાસ કરવો જ જોઈતો હતો. કરતા છે યુ, કરતા પછી વપરાશે મસ્ટ હેવ. યુ મસ્ટ હેવ ક્રિયા છે અભ્યાસ કરવો, અભ્યાસ કરવો એટલે સ્ટડી. તો સ્ટડીનું STUDY વાય નીકળી જાય IED. યુ મસ્ટ હેવ સ્ટડીડ મોર તમારે વધારે અભ્યાસ કરવો જ જોઈતો હતો. નેક્સ્ટ વન, તમારા પેરેન્ટ્સે પ્રિન્સિપાલને મળવું જ જોઈતું હતું. બરાબર, ખાસ ઇમરજન્સી કોઈ વર્ક હોય તો આપણે એમ કહીએ કે આ કાર્ય કરવું જ જોઈતું હતું. મસ્ટ હેવ પ્લસ V3 તમારા પેરેન્ટ્સે કરતા છે યોર પેરેન્ટ્સ કરતા પ્લસ મસ્ટ હેવ યોર પેરેન્ટ્સ મસ્ટ હેવ ક્રિયાપદનું ભૂતકૃદનનું રૂપ ક્રિયા છે મળવું. મળવું એટલે મીટ અને મીટનું ભૂતકૃદન થાય મેટ. મીટ, મેટ, મેટ. યોર પેરેન્ટ્સ મસ્ટ હેવ મેટ કોને? ધ પ્રિન્સિપાલ, આચાર્યશ્રીને. ઓકે, ચાલો. ઇન શોર્ટ, કોઈ કાર્ય કરવું જ જોઈતું હતું વધારે પ્રેશરાઇઝ દર્શાવવામાં આવે તો ત્યાં વપરાય છે મસ્ટ હેવ પૂર્ણ સહાયકારક ક્રિયાપદ. નેક્સ્ટ આગળ બીજા સેન્ટેન્સ જોઈએ. નેક્સ્ટ આગળ લઈએ સેન્ટેન્સ નંબર 8. તમારે ત્યાં બોલવું જ જોઈતું હતું. કોઈ કાર્ય કરવું જ જોઈતું હતું મીન્સ ખાસ પ્રેશરાઇઝ કરવામાં આવતું હતું તો ત્યાં વપરાય છે મસ્ટ હેવ. સૌ પ્રથમ કરતા તમારે મીન્સ યુ કરતા પ્લસ મસ્ટ હેવ. યુ મસ્ટ હેવ પ્લસ V3 મીન્સ ક્રિયાપદનું ભૂતકૃદનનું રૂપ ક્રિયા છે બોલવાની. બોલવું એટલે સ્પીક. સ્પીક એનું ભૂતકાળ સ્પોક અને ભૂતકૃદન સ્પોકન. યુ મસ્ટ હેવ સ્પોકન એટલે બોલવું જોઈતું હતું ત્યાં. ત્યાં મીન્સ ધેર. યુ મસ્ટ હેવ સ્પોકન ધેર તમારે ત્યાં બોલવું જ જોઈતું હતું. નેક્સ્ટ વન, તેજેન્દ્રએ ડ્રાઇવિંગ લાઇસન્સ પોતાની સાથે રાખવું જ જોઈતું હતું. આપણે જાણીએ છીએ ખાસ વેન જ્યારે આપણે ખરેખર ડ્રાઇવિંગ કરતા હોઈએ ત્યારે આપણી પાસે ડ્રાઇવિંગ લાઇસન્સ હોવું મસ્ટ કમ્પલસરી છે. અધરવાઇઝ વી વિલ હેવ ટુ પે ધ ફાઇન. નહીંતર આપણે ફાઇન એટલે દંડ ભરવો પડતો હોય છે. ઓકે, તો તેજેન્દ્રએ ડ્રાઇવિંગ લાઇસન્સ પોતાની સાથે રાખવું જ જોઈતું હતું ત્યાં વપરાશે મસ્ટ હેવ. સૌ પ્રથમ કરતા તેજેન્દ્ર કરતા પ્લસ મસ્ટ હેવ. તેજેન્દ્ર મસ્ટ હેવ ક્રિયા છે પાસે રાખવું. રાખવું એટલે કીપ અને કીપનું ભૂતકાળ અને ભૂતકૃદન થાય કેપ્ટ. તેજેન્દ્ર મસ્ટ હેવ કેપ શું રાખવું જોઈતું હતું? તેજેન્દ્ર મસ્ટ હેવ કેપ અ ડ્રાઇવિંગ લાઇસન્સ વિથ હિમ. વિથ હિમ મીન્સ તેની સાથે. તેજેન્દ્ર મસ્ટ હેવ કેપ ડ્રાઇવિંગ લાઇસન્સ વિથ હિમ તેની સાથે ડ્રાઇવિંગ લાઇસન્સ રાખવું જ જોઈતું હતું. તમારે આ સીટ અનામત રાખવી જ
જોઈતી હતી. માનો કે આપણે કોઈ જગ્યાએ હોટલમાં એડવાન્સમાં બુક કરાવ્યું હોય તો આપણે શું કહીએ ભાઈ આ તો અમે સીટ રિઝર્વ કરાવેલી છે, તમે શા માટે બીજાને આપી દીધી? બસમાં જઈએ તો બસમાં પણ આપણે માનો કે એડવાન્સમાં રિઝર્વેશન કરાવેલું હોય તો સીટ આપણે રિઝર્વ કરાવેલી હોય. ઓકે, તો આપણે કહી શકીએ કે તમારે આ સીટ અનામત રાખવી જ જોઈતી હતી. સૌ પ્રથમ કરતા યુ કરતા પ્લસ મસ્ટ હેવ પ્લસ V3 ક્રિયાપદનું ભૂતકૃદન. અનામત રાખવી એટલે રિઝર્વ, RESERVED રિઝર્વડ. યુ મસ્ટ હેવ રિઝર્વ ધીસ સીટ. તમારે આ સીટ રિઝર્વ એટલે કે અનામત રાખવી જ જોઈતી હતી. નેક્સ્ટ વન, દાદાએ મીઠાઈઓ ખાવી જોઈતી ન જ હતી. નકાર. બરાબર, પ્રેશરાઇઝ કરવામાં આવે. માનો કે ડાયાબિટીસ હોય અથવા એજને કારણે, ઉંમરને કારણે કોઈ પ્રોબ્લેમ આવતા હોય હેલ્થના, તો ડૉક્ટરે પણ ખાસ પ્રેશરાઇઝ કરીને કહ્યું હોય કે તમારે સ્વીટ, મીઠાશ, કોઈ પણ મીઠી વસ્તુ અવોઇડ કરવાની રહેશે. ઓકે, તો દાદાએ મીઠાઈઓ ખાવી જોઈતી ન જ હતી. ખાસ જ્યારે નકાર વાપરવામાં આવે ત્યારે મસ્ટની બાજુમાં નોટ મુકાઈ જાય. પ્રશ્નાર્થ હોય તો મસ્ટ આગળ આવી જાય. હેવની બાજુમાં નોટ નથી મુકાતું, ખાસ ધ્યાન રાખજો. જે રીતે કેન નોટ, કુડ નોટ, શુડ નોટ, એ રીતે મસ્ટ નોટ. કરતા પ્લસ મસ્ટ નોટ પછી હેવ અને પછી V3. પ્રશ્નાર્થ હોય તો કરતાની પહેલા મસ્ટ આવી જાય. મસ્ટ પછી કરતા પછી હેવ અને પછી V3. જોઈએ સૌપ્રથમ કરતા દાદા, તો આપને ખ્યાલ છે ગ્રાન્ડફાધર. ઓકે, કરતા પ્લસ મસ્ટ નોટ નકાર છે, ન જ ખાવી જોઈતી હતી. ગ્રાન્ડફાધર મસ્ટ નોટ હેવ એટલે કરતા પ્લસ મસ્ટ હેવ પ્લસ ક્રિયાપદનું ભૂતકૃદન. ક્રિયા છે ખાવાની, ખાવું એટલે ઇટ, એટ, ઇટન. તો ભૂતકૃદન આવશે આપણું ઇટન. ગ્રાન્ડફાધર મસ્ટ નોટ હેવ ઇટન. શું ન ખાવું જોઈતું હતું? તો કે સ્વીટ્સ, મીઠાઈઓ ખાવી ન જ જોઈતી હતી. ઓકે, નેક્સ્ટ વન, તમારે આ વાત રિપીટ કરવી જોઈતી જ ન હતી. નકાર છે. બરાબર, કોઈ માનો કે કોઈ વ્યક્તિ વારંવાર એકને એક વસ્તુ રિપીટ કરતા હોય તો આપણે કહીએ કે ભાઈ તમે વારંવાર એને રિપીટ કર્યા કરો છો, લાસ્ટ ટાઈમ પણ તમે એને રિપીટ કરી હતી, ખરેખર તમારે એ વાતને રિપીટ કરવી ન જ જોઈતી હતી. નકાર દર્શાવે. તો સૌપ્રથમ કરતા યુ મસ્ટ નોટ, ક્રિયા છે રિપીટ કરવાની. યુ મસ્ટ નોટ હેવ રિપીટેડ. યુ મસ્ટ નોટ હેવ રિપીટેડ. શું? આ વાત એટલે ધીસ ટોક. ટોક એટલે વાત. આ ખરેખર અહીંયા ટોક એ નાઉન, નામના અર્થમાં છે. ટોક ક્રિયાપદના અર્થમાં હોય ત્યારે ટોકનો મિનિંગ થાય વાતો કરવી. ઓકે, આપણે કહીએ છીએ કે ડોન્ટ ટોક એટલે વાતો ન કરો. અને ખાલી ટોક હોય નાઉન તરીકે, નામ સ્વરૂપે, તો ત્યાં ટોક એટલે માત્ર વાત કરવી. યુ મસ્ટ નોટ હેવ રિપીટેડ ધીસ ટોક. કરતા પ્લસ મસ્ટ હેવ પ્લસ ક્રિયાપદનું ભૂતકૃદનનો રૂપ. નેક્સ્ટ, તમારે અહીં થૂકવું જ જોઈતું ન હતું. નકાર દર્શાવે છે. ખાસ કરીને આપણે રેલવે સ્ટેશન, બસ સ્ટેશન, કોઈ પણ એવું પબ્લિક પ્લેસ હોય ત્યાં ખાસ આપણને એવી ક્વેશ્ચન્સ, ચેતવણી આપેલી હોય કે અહીં થૂકવું નહીં. બરાબર, તો ખાસ સ્પીટ, SPIT, સ્પીટનો મિનિંગ થાય થૂકવું. ઓકે, તો અહીં આપણને કહ્યું છે તમારે અહીં થૂકવું જ જોઈતું ન હતું. યુ મસ્ટ નોટ હેવ સ્પીટ, SPITTED. સ્પીટનું ભૂતકૃદન થઈ જશે સ્પીટેડ. યુ મસ્ટ નોટ હેવ સ્પીટેડ હિયર. તમારે અહીં થૂકવું જ ન જોઈતું હતું. થૂંકાઈ ગયા પછી કહેવામાં આવ્યું હોય. ઓકે, મીન્સ રિગ્રેટ, અફસોસ વ્યક્ત કરે કે પહેલાં તો થૂંકાઈ ગયું. ચાલો નેક્સ્ટ વન, તમારે સમય વેડફવો ન જ જોઈતો હતો. ખાસ કરીને એવી સૂચના આપેલી હોય, ખાસ પ્રેશરાઇઝ કરીને કે ખરેખર તમે ઘણો બધો ટાઈમ વેસ્ટ કરી નાખ્યો, એ સમયે તમારે ટાઈમ વેસ્ટ કરવો જ ન જ જોઈતો હતો. તો સૌ પ્રથમ કરતા યુ મસ્ટ નોટ હેવ, ક્રિયા છે વેડફવું એટલે વેસ્ટ, WASTED, વેસ્ટેડ ભૂતકૃદન. યુ મસ્ટ નોટ હેવ વેસ્ટેડ ટાઈમ. તમારે સમય વેડફવો ન જ જોઈતો હતો. જો આ વાક્યને પ્રશ્નાર્થ કરવા હોય તો મસ્ટ આગળ આવી જાય. મસ્ટ યુ હેવ સ્પોકન ધેર? ક્વેશ્ચન માર્ક. શું તમારે ત્યાં બોલવું જ જોઈતું હતું? ઓકે, એ રીતે અહીંયા મસ્ટ તેજેન્દ્ર હેવ કેપ્ટ અ ડ્રાઇવિંગ લાયસન્સ વિથ હિમ? ક્વેશ્ચન માર્ક. ઇન શોર્ટ, પ્રશ્નાર્થમાં મસ્ટ આગળ આવી જાય, નકારમાં મસ્ટ નોટ પછી હેવ મૂકવામાં આવે. ઓકે, આ આપણે જોયું પરફેક્ટ મોડલ ઓક્ઝિલરીઝની અંદર મસ્ટ હેવ કોઈ કાર્ય કરવું જ જોઈતું હતું તેવું પ્રેશરાઇઝ કરવામાં આવે તો મસ્ટ હેવ કરવું જોઈતું. તમારે એ વાક્ય તમારે કોઈ કાર્ય કરવું જોઈતું હતું. બરાબર, તો ત્યાં મસ્ટ હેવ. તમારે કોઈ વાક્ય ખાસ આપણે સિમ્પલી કહેવા માંગતા હોઈએ, દર્શાવવા માંગતા હોઈએ, કરવું જોઈએ તો શુડ.
કરવું જ જોઈએ તો ત્યાં મસ્ટ વાપરવામાં આવે છે. આશા રાખું કે ખાસ મસ્ટ હેવમાં પણ તમને ખ્યાલ આવી ગયો હશે. જો ખરેખર તમને ગમતું હોય તો જરૂર વિડીયોને લાઇક કરજો. મિત્રોને તમને એમ થતું હોય કે યુઝફુલ થશે તો જરૂરથી શેર કરજો. અને કદાચ હજુ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઇબ કરી લેજો. મિલતે એક છોટે સે બ્રેક के बाद नाउ यू कैन टेक अ स्क्रीनशॉट.